કેરીની સિઝનમાં આપણે કેરીનો તો મેક્સિમમ ઉપયોગ કરી લઈએ, પણ ગોટલીને પણ ના મૂકીએ. તેનો પણ રેગ્યુલર બને તે રીતે મુખવાસ બનાવી અને આખું વર્ષ માટે સાચવી લઈએ છીએ. પણ કિચન સિરીઝમાં આજે આપણે આ જ કેરીની ગોટલીનો ઉપયોગ કરી ક્યારેય જોઈ ના હોય ને તેવી ખૂબ જ અલગ રીતથી એકદમ ક્રિસ્પી અને વધારે ફરસો વધુ સ્વાદિષ્ટ ગોટલીનો મુખવાસ બનાવવાના છીએ. ગઈકાલે જ કેરીનો રસ સાચવવાની રીતનો વિડીયો અમારી ચેનલ પર મુકાયો હતો. તો કેરીનો રસ કાઢી અને ગોટલી બચી હતી ને, આ તે જ ગોટલીનો ઉપયોગ કરી આજે આપણે મુખવાસ બનાવશું. પ્રથમ વોશ બેસિનમાં પોળા વાસણમાં પાણી ઉમેરી અને ઘસી અને આ ગોટલી છે ને તે સાફ કરી લેવાની છે, જેથી ગોટલીમાં ચીપકેલો ગર હોય ને તો તે સાફ થઈ જાય. ગોટલી પાણીમાં ઘસી અને સાફ કર્યા પછી બધી ગોટલીને કિચન નેપકિન ઉપર ઉમેરી દઈશું અને નેપકિન વડે આ રીતે એકદમ ઘસી અને સાફ કરી કોરી કરી લેવાની છે. અહીં ધીમે ધીમે નેપકિન વડે સાફ કરતા ગોટલી છે ને તે ગર વગરની એકદમ ચોખ્ખી સાફ થઈ ગઈ છે. પણ નોર્મલ આપણે જે મુખવાસ બનાવતા હોઈએ ને તેમાં આપણે ગોટલી સૂકવતા હોઈએ છીએ કે પછી બાફતા હોઈએ છીએ. આજે આપણે આ બેમાંથી એક પણ વસ્તુ નહીં કરીએ, પણ આ ગોટલીને આપણે ડાયરેક્ટ ભાંગવાની છે. ગોટલી ભાંગવા માટે પકડમાં આ રીતે ગોટલી ગોઠવી અને હથોડી વડે ભાંગશું. જો ગોટલી ભાંગવા માટે પકડ અને હથોડી ના હોય ને તો સાણસી અને દસ્તાનો ઉપયોગ કરી શકાય છે, કારણ કે ગોટલી તાજી જ છે, માટે ભાંગવા સમયે ઉપરની બાજુથી ટાઈટ પકડવી ખૂબ જરૂરી છે, નહીંતર તો તે હાથમાંથી સરકી જશે. હથોડીથી આ રીતે ઉપરની સાઈડથી ગોટલી ખોલીશું. ઉપરથી ગોટલી ખુલી જાય ને એટલે હાથ વડે થોડી વધારે ગોટલી ખોલી લઈશું અને પછી ચમચીના પાછળના ભાગથી ગોટલીનો અંદરનો ભાગ છે ને જે સોફ્ટ હોય છે તે અલગ કરી લેવાનો છે. ગોટલીના ઉપરનો કડક ભાગ છે ને તેનો ઉપયોગ નહીં કરીએ. આ જ રીતે જુઓ ગોટલીને કઈ રીતે અને કઈ જગ્યાએથી હથોડી વડે ખોલીશું. આ કામ મહેનતવાળું છે, પણ 2-3 વખત હથોડી વડે મારતા ગોટલી છે ને તે ખુલી જશે અને અંદરથી સોફ્ટ ગોટલી અલગ કરશું. લગભગ 15-20 મિનિટની મહેનત પછી બધી ગોટલી છે ને તે ખોલી અંદરનો સોફ્ટ ભાગ કાઢી અને અલગ કર્યો છે. અને આ સોફ્ટ ગોટલી ઉપર ક્યાંય પણ છાલનું લેયર હોય ને તો પણ તે અલગ કરી લેવાનું છે. અમુક ગોટલીમાં તે નીકળી જશે ને અમુકમાં તે નહીં નીકળે તો પણ કંઈ વાંધો નહીં, પણ સાફ થયેલી ગોટલી એકદમ કાચી છે. તો આ ગોટલીને આપણે મીડિયમ ખમણવાળી ખમણીમાં ખમણી લઈશું. અહીં આપણે આ કાચી ગોટલીને ખમણ કરવું એવું જરૂરી નથી. આપણે આ ગોટલીને જાડી ખમણી હોય ને તો તેનાથી પણ ખમણી શકીએ છીએ, અને હા, ગોટલીને ખમણવી ના હોય ને તો તેના ટુકડા કરવા હોય ને તો આ રીતે ચપ્પુ વડે નાના નાના ટુકડા પણ કરી શકાય છે. પણ ટૂંકમાં આપણે એટલા ઝીણા ટુકડા કરવાના કે આ કેરીની ગોટલી છે ને તે જલ્દી સુકાઈ જાય. એટલા માટે મેં ટુકડા કરવાના બદલે જાડી ખમણી વડે બધું ખમણ કરી લીધું છે. પણ તમે કહેશો કે મુખવાસમાં આ વાળી નવી રીત કઈ થઈ? ગોટલીનું ખમણ કે ટુકડા સૂકવી લેવા અને પછી શેકી લેવાના, આ તો રેગ્યુલર મુખવાસ બનાવીએ એમ જ થયો. તો હું કહીશ કે એવું તો બિલકુલ નથી. હવે પછીનો વિડીયો ખાસ જોજો અને અંત સુધી જોજો, કારણ કે હવે પછી મુખવાસ બનાવવાની એક અલગ જ રીત છે. અહીં આ બધી જ ગોટલીને આપણે મોટી ખમણીમાં ખમણી લીધી છે અને ખમણ તૈયાર થઈ ગયું છે. તો તડકામાં કિચન ટોવલ પાથરી આ ગોટલીનું ખમણ છે ને તે ફેલાવી દેવાનું છે. જો તડકો ના આવતો હોય ને તો ઘરમાં પણ પંખા નીચે સૂકવી શકાય છે. અને આ કાચી કેરીનું ખમણ છે ને એક જ દિવસમાં તડકામાં કે પછી ઘરમાં પંખા નીચે સુકાય અને કડક થઈ જ જશે. બધું ખમણ ફેલાવાઈ જાય ને એટલે હવે 24 કલાક આ ખમણને સુકાવા દઈશું. લગભગ 1 દિવસ પછી હવે જુઓ ગોટલીનું ખમણ છે ને એકદમ સરસ સુકાઈ ગયું છે અને કડક પણ થયું છે. એટલે કે હાથમાં લેતા હાથથી મસળીએ ને તો પ્રેસ કરતા ટુકડા થાય ને તેવું કડક ખમણ સુકાવવું જોઈએ. ખમણ આવું સુકાઈ જાય ને એટલે હવે આ ખમણનો આપણે પાવડર બનાવવાનો છે. થોડી નવાઈ લાગીને, પણ હા, બધા જ ખમણને મિક્સરના જારમાં ઉમેરી દેવાનો છે અને બધું ખમણ જારમાં ઉમેરાઈ જાય ને એટલે જારનું ઢાંકણ ઢાંકી એકદમ સ્મૂથ પાવડર પીસી લેવાનો છે. પીસ્યા પછી જારનું ઢાંકણ ખોલી અને ગોટલીનો પાવડર જોશું. એકદમ સરસ પાવડર તો પીસાઈ ગયો છે, છતાં પણ આ મુખવાસ બનાવવા માટે આપણે એકદમ લીસો પાવડર જોઈશે. માટે એક પોળા વાસણમાં લોટ ચાળવાની ચાળણી રાખી તેમાં આ ગોટલીનો પાવડર ઉમેરી દઈશું અને હવે આ પાવડરને ચાળી લેવાનો છે. હાથ વડે પ્રેસ કરી અને ચાળી લીધા પછી અહીં નીચેની સાઈડ એકદમ સ્મૂથ કન્સિસ્ટન્સીવાળો પાવડર મળ્યો છે અને ઉપરની સાઈડ ન ચડાયેલા નાના ટુકડા છે ને તે આપણે ફરી મિક્સરના જારમાં ઉમેરી દેવાના છે અને ફરીથી પીસી તૈયાર થયેલા પાવડરને ફરીથી ચાળણીમાં ઉમેરી અને ચાળી લઈશું. ચડાયા પછી જુઓ બધું ચડાઈ ગયું છે. ઉપર સહેજ એવું જ ન પીસાયેલા ટુકડા રહ્યા છે તો તેનો ઉપયોગ નહીં કરીએ. નીચે એકદમ ગોટલીનો સરસ સ્મૂથ પાવડર બની ગયો છે. તો પહેલાં મેઝરમેન્ટ માટે આ પાવડરને આપણે મેઝરમેન્ટ કપમાં ભરી લઈશું.
અહીં લગભગ 12 થી 15 ગોટલીમાંથી 1 કપ ગોટલીનો પાવડર થયો છે. તો 1 કપ પાવડર સામે 1.5 કપ પાણી લેવાનું છે. હવે ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર એક જાડા તળિયાવાળી કઢાઈમાં 1.5 કપ પાણી ઉમેરી દઈશું. પાણી સાથે અડધી ટીસ્પૂન મીઠું પણ ઉમેરી દેવાનું છે. અહીં મીઠાને પણ પાણીમાં મિક્સ કરી દઈશું અને હવે આ પાણીને એકદમ સરસ ઉકળવા દઈશું. માત્ર 1 મિનિટમાં જ પાણી એકદમ સરસ ઉકળવા લાગ્યું છે. તો આ સમયે 1 કપ ગોટલીનો પાવડર છે ને તે ઉકળતા પાણીમાં ઉમેરી દેવાનો. ધીરે ધીરે કરી બધો ગોટલીનો પાવડર ઉમેરાઈ ગયા પછી હવે તેને ચમચા વડે પાણીમાં મિક્સ કરી અને બાફવાનો છે. ટૂંકમાં જે રીતે આપણે ચોખા કે ઘઉંના પાપડનું ખીચું બનાવી અને બાફતા હોઈએ છીએ ને, બસ એ જ રીતે અહીં ગોટલીના પાવડરને બાફવાનો છે. પણ અહીં ખાસ યાદ રાખી જેટલો પાવડર બન્યો હોય ને તેનાથી 1.5 ગણું પાણી લેવાનું, જેથી પરફેક્ટ મેઝરમેન્ટના પાણી અને ગોટલીના પાવડર હશે ને તો આ પાવડરનું ખીચું છે ને તે એકદમ પરફેક્ટ બનશે. સતત મિક્સ કરતા આ ગોટલીનો પાવડર ઘઉં ચોખાના ખીચાની જેમ પાણી તુરંત જ એબ્સોર્બ નથી કરતો, પણ આ રીતે મિક્સ કરતાં આ પાવડરને બાફવાનો છે, જેથી પાણી છે ને તે બળતું જશે અને મિશ્રણ ચડતું જશે અને થીક પણ થતું જશે. વળી ગોટલીના કારણે એકદમ વધારે સ્ટિકીનેસ પણ આવશે, છતાં પણ આપણે મિક્સ કરતા રહીશું. સતત લગભગ 5 થી 6 મિનિટ સુધી ગેસની મીડિયમ ફ્લેમ પર મિક્સ કર્યા પછી અહીં જુઓ, મિશ્રણ મિક્સ કરવામાં હવે વજનદાર લાગે છે. સાથે સાથે તે હવે કઢાઈમાં ચીપકવા પણ લાગ્યું છે. બસ ગોટલીના પાવડરનું આ મિશ્રણ તૈયાર થાય ને એટલે હવે ગેસ બંધ કરી અને કઢાઈ નીચે ઉતારી લઈશું. નીચે પણ થોડું એવું મિક્સ કરશું જેથી ગરમ કઢાઈમાં તે ચીપકે નહીં. થોડું એવું મિક્સ કર્યા પછી હવે વરાળ નીકળી જાય ને તેટલું ઠંડુ થવા માટે રાખીશું. લગભગ 10 થી 12 મિનિટ ઠંડુ થયા પછી હવે હાથથી અડકી શકાય ને તેવું એકદમ થીક ગોટલીના પાવડરનું ખીચું બની અને તૈયાર થઈ ગયું છે. તો અહીં મેં સેવ પાડવાનું મશીન લીધું છે. હવે આ મશીન ખોલી અને તેમાં અંદર એકદમ સરસ રીતે તેલ લગાવી લેવાનું છે. અંદર સુધી તેલ લગાવાઈ જાય ને એટલે હવે તેમાં બનાવેલા ગોટલીના પાવડરનું ખીચું છે ને એ બધું પ્રેસ કરી અને ભરી લેવાનું છે. અહીં હવે મશીનમાં ખીચું ભરાઈ ગયા પછી આપણે મીડિયમ સાઇઝની સેવ પડે ને તે પ્લેટ લઈશું અને તેમાં પણ બંને સાઈડ તેલ લગાવી લઈશું. તેલ લગાવાઈ ગયા પછી પ્લેટને મશીનમાં ગોઠવી દઈશું અને ઉપર ઢાંકણ પણ લગાવી દેવાનું છે. હવે ઘરમાં જ પંખા નીચે પાથરેલા પ્લાસ્ટિક પર આ રીતે સેવ પાડવાની છે. આ મિશ્રણ છે ને તે એકદમ સ્ટીકી હોય છે, માટે જરા પણ વધારે પ્રેસ કર્યા વગર અને તૂટ્યા વગર એકદમ સરસ લાંબી સેવ પડવા લાગશે. અને જો આ માપ પ્રમાણે ગોટલીના પાવડરનું ખીચું બનાવશો ને તો પરફેક્ટ ખીચું બનશે અને સેવ પણ ઇઝીલી પડી જશે. અહીં તો મેં આજે પાડવા માટે સેવ પાડવાની પ્લેટ લીધી છે, પણ પસંદગી હોય ને તો ગાંઠિયાની અથવા તો ચકરી પાડવાની પ્લેટ પણ લઈ શકાય છે, તો એ શેપનો મુખવાસ બનશે. અહીં જુઓ, એક સરખી બધી સેવ પડી ગઈ છે. તો પાડેલી સેવને પંખા નીચે કે તડકામાં માત્ર 24 કલાક સુકાવા દઈશું, જેથી તે ક્રિસ્પી થઈ જાય. 24 કલાક ઘરમાં સુકાયા પછી અહીં બધી સેવ હવે સુકાઈ ગઈ છે અને મેં ડીશમાં પણ લઈ લીધી છે. અહીં હાથ વડે ટુકડા કરતાં ઇઝીલી ટુકડા થઈ જાય છે. તેના ઉપરથી તમને ખબર પડી જશે કે આ કેટલી ક્રિસ્પી કડક સુકાઈ છે. તો આ જ રીતે લાંબી સેવના હવે હાથ વડે નાના નાના ટુકડા કરી લેવાના છે. અહીં ગોટલીની સેવના નાના ટુકડા પણ હવે થઈ ગયા છે, પણ મસાલામાં આપણે મીઠું સિવાય કંઈ જ ઉમેર્યું નથી. તો હવે ગેસની લો ફ્લેમ પર પેનમાં 1 ટેબલસ્પૂન ચોખ્ખું ઘી ગરમ કરવા માટે ઉમેરશું. તેની સાથે ટુકડા કરેલી કડક ગોટલીની સેવ છે ને તે પણ ઉમેરી દેવાની છે. હવે આ રીતે સતત મિક્સ કરતા જઈ અને ગોટલીને શેકવાની છે. પણ ગોટલીની કડક સેવ છે ને જ્યારે શેકાવા ઉમેરશું ને ત્યારે શરૂઆતમાં તે સહેજ એવી સોફ્ટ થઈ જશે, પણ જેમ જેમ તે શેકાતી જશે ને તેમ તેમ શેકાઈ અને ફરી કડક થવા લાગશે. લગભગ 3 થી 4 મિનિટ સુધી સતત મિક્સ કરી અને શેકાતા હવે સેવ છે ને તે શેકાઈ અને ફરી કડક થઈ ગઈ છે, જે મિક્સ કરતાં તમને ખ્યાલ આવશે. આ સમયે સેવમાં આપણે અડધી ટીસ્પૂન હળદર પાવડર ઉમેરી દઈશું. હવે હળદર પાવડરને પણ ગોટલીની સેવમાં એકદમ સરસ મિક્સ કરી દઈશું. હળદર પાવડર મિક્સ થઈ ગયા પછી ગોટલી ચેક કરશું. ગોટલીની સેવ છે ને તે શેકાઈ અને એકદમ સરસ કડક થઈ છે અને ટુકડા પણ થઈ રહ્યા છે. તો આ સમયે તેમાં 1 ટીસ્પૂન સંચળ પાવડર ઉમેરવાનો છે. હવે સંચળ પાવડરને પણ સરસ મિક્સ કરતા જઈશું, જેથી ગોટલીના મુખવાસમાં એકદમ સરસ સ્વાદ બેસી જાય. માત્ર અડધી મિનિટ મિક્સ કર્યા પછી સ્વાદિષ્ટ મુખવાસ બની અને તૈયાર થઈ ગયો છે. તો તેને હવે ગેસ પરથી નીચે ઉતારી લઈશું અને થોડો એવો મિક્સ કરી અને ઠંડો થવા માટે રાખી દઈશું. ઠંડો થયા પછી હાથમાં લેતા ટુકડા થઈ જાય ને તેવો ક્રિસ્પી ગોટલીનો અલગ જ રીતનો મુખવાસ બની અને તૈયાર થઈ ગયો છે. આ મુખવાસ એકવાર બનાવી અને એરટાઇટ કન્ટેનરમાં ભરી અને રાખી દો ને તો આખું વરસ એ જ સ્વાદ અને સુગંધનો અને ફરસો કડક રહે છે.
અને આ મુખવાસ સાદા કેરીના મુખવાસ કરતાં વધારે ક્રિસ્પી અને ફરસો અને વધુ સ્વાદિષ્ટ બને છે. તો જો સાદા મુખવાસથી કંઈક અલગ અને વધુ સ્વાદિષ્ટ મુખવાસ ખાવો હોય ને તો આ રીતથી જરૂરથી ગોટલીનો મુખવાસ આ સિઝનમાં બનાવજો અને આખા વર્ષ માટે સાચવજો. સાથે જ ગોટલીનો મુખવાસ બનાવવાની આ રીત જો તમને ગમી હોય ને તો લાઈક કરી અને શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી જણાવજો કે આ રીત તમને કેવી લાગી. અને હા, એકવાર તો આ રીતે ટ્રાય કરજો જ. સાથે જ આ વિડીયો જો તમે YouTube પર જોઈ રહ્યા હો ને તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો. અને જો આ વિડીયો તમે Facebook પર જોઈ રહ્યા હો ને તો અમારા પેજને લાઇક કરી અને ફોલો કરજો, જેથી રોજ રોજ આવી અલગ અલગ અને ઉપયોગી રેસીપીનું નોટિફિકેશન છે ને તેને તમને તુરંત જ મળી જાય. આવતીકાલે ફરી મળશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.